હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર મેથીના મુઠિયા. તો ફ્રેન્ડ્સ, 5 ટિપ્સ તમારી સાથે મેં શેર કરેલી છે. આ 5 ટિપ્સ ધ્યાનમાં રાખી અને તમે જો મેથીના મુઠિયા બનાવશો ને તો એકદમ સોફ્ટ, જાળીદાર અને મોઢામાં મૂકતા સડસડાટ ગળે ઉતરી જાય ને એટલા સરસ આ મુઠિયા તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ બધી ટિપ્સ સાથે સોફ્ટ, સ્પોન્જી એવા મેથીના મુઠિયા. તો મુઠિયા બનાવવા માટે આપણે એક પહેલાં મિશ્રણ તૈયાર કરી લઈએ. તો અહીંયા એક મોટું વાસણ લીધેલું છે, એમાં પોણો કપ દહીં ઉમેરશું. ફ્રેન્ડ્સ, મુઠિયા એટલે આપણે દરેક ગુજરાતીના ઘરમાં બનતી વેરાયટી છે. સવારના નાસ્તામાં બનાવતા હોય કે પછી સાંજે તમે નાની ભૂખમાં બનાવતા હોય. મુઠિયા તો લગભગ બધાના ઘરમાં બનતા હોય છે, પણ એક વખત તમે આ રીત જાણી લીધી ને તો આ રીતે જ તમે હર વખત મુઠિયા બનાવશો. તો પોણો કપ દહીં સાથે આપણે 3 ચમચી સિંગ તેલ ઉમેરશું. સિંગ તેલની સાથે જ બાકીના મસાલા ઉમેરી દઈશું. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી ખાંડ ઉમેરશું. મુઠિયામાં ખાંડનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, પણ જો તમને ખાંડ પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધી જ વસ્તુ એક વખત હાથેથી ફીણી અને મિક્સ કરશું. આ રીતે આંગળીની મદદથી બધો જ મસાલો, તેલ અને દહીં આપણે મિક્સ કરી લેશું. આવું કરવાથી તમારા મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થશે અને દહીં સાથે મસાલા સરસ મિક્સ થઈ જશે. તો બધો જ મસાલો આપણે દહીં સાથે સરસ મિક્સ કરી લીધો છે. હવે આ મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થાય એ માટે આપણે 1/4 ટીસ્પૂનથી ઓછી એવું કુકિંગ સોડા ઉમેરશું. સાથે 2 ચમચી સફેદ તલ ઉમેરશું અને 1 ચમચી વરિયાળી ઉમેરી દઈશું. તલ, વરિયાળી અને કુકિંગ સોડા પણ આપણે મસાલા સાથે સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારા દીકરાને તો મુઠિયા ખૂબ જ પસંદ છે. તમારા ઘરમાં મુઠિયા તમે કઈ રીતે બનાવો છો અને તમારા ઘરમાં કોને વધારે મુઠિયા ભાવે છે એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. અહીંયા બધો જ મસાલો આપણે દહીં સાથે એકદમ સરસ મિક્સ કરી લીધો છે. મુઠિયા એકદમ સ્વાદિષ્ટ બને એ માટે તમારે કયા લોટનો ઉપયોગ કરવો એ ખાસ મહત્ત્વનું છે. તો એના માટે લીધો છે મેં અહીંયા રોટલીનો ઝીણો લોટ. ઘઉંનો લોટ જે આપણે રોટલીમાં લઈએ છીએ ને એ રોટલીનો લોટ આપણે 1 કપ લીધેલો છે. એની સાથે ઘઉંનો જાડો લોટ જે આપણે ભાખરી માટે ઉપયોગમાં લઈએ છીએ એ લીધો છે. પણ જો તમારી પાસે આ રીતે જાડો લોટ ના હોય ને તો થોડો રવો પણ ઉમેરી શકો છો. અને એટલા જ પ્રમાણમાં લીધો છે ચણાનો લોટ, 1 કપ ચણાનો લોટ. ટોટલ આપણે 3 કપ લોટનો ઉપયોગ કરશું અને ત્રણેય લોટનું પ્રમાણ આપણે એક સરખું રાખશું. ત્રણેય લોટ આપણે 1-1 કપ લીધા છે. એની સાથે 1 કપ બારીક સમારેલી મેથી લીધેલી છે. મેથી બારીક સમારી અને સારી રીતે ધોઈ લીધી છે. ફ્રેશ સમારેલી કોથમરી નાખશું અને એની સાથે જ 8થી 10 કળી લસણ મેં આ રીતે અધકચરી ખાંડીને લીધેલી છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ થોડું લસણ ઉમેરવાથી આ મુઠિયાનો સ્વાદ બહુ સરસ આવશે. હવે બધો લોટ મેથી અને ધાણા ભાજી આપણે મિક્સ કરી દઈશું. અહીંયા જરૂર પડશે ને તો જ આપણે પાણીનો ઉપયોગ કરશું, બાકી આપણે તૈયાર કરેલા મસાલા મિશ્રણમાં જ આ લોટ બંધાઈ જશે. અહીંયા લોટ સાથે તૈયાર કરેલું દહીંનું મિશ્રણ મિક્સ કરી દીધું છે. આપણો લોટ થોડો ડ્રાય લાગે છે તો થોડું પાણી લઈ અને લોટ બાંધશું. વધારે પાણીની જરૂર નહીં પડે. અને આ લોટને આપણે જેવી રીતના રોટલી ભાખરીનો લોટ બાંધતા હોઈએ ને એટલો મસળવાનો પણ નથી. લોટને ખાલી આપણે ભેગો કરવાનો છે. અને લોટને બાંધવામાં આ ખાલી આંગળાનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા તમે જુઓ કે મેં હથેળીનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. આ રીતે આંગળાથી જ લોટ ભેગો કરી લીધો છે અને આપણો લોટ ભેગો થઈ ગયો છે. અને અહીંયા લોટમાં તમને જાળી પણ બતાવી દઉં. તમે જુઓ કે આ લોટ બિલકુલ ચીકાસવાળો તૈયાર થયેલો નથી. આ રીતે તમારો બાંધેલો લોટ હશે ને તો તમારા મુઠિયા 100% એકદમ પોચા અને જાળીદાર જ તૈયાર થશે. આમાં તમારે અમુક ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે. પહેલી ટિપ્સ છે કે દહીં સાથે બધા જ મસાલા સરસ મિક્સ કરી લેવાના. બીજું છે કે ત્રણેય લોટનું પ્રમાણ આપણે એક સરખું રાખવાનું છે. વધારે લોટ ઉમેરશો તો તમારા મુઠિયા થોડા હાર્ડ થઈ જશે. ત્રીજી વાત છે કે આપણે જેટલો લોટ લીધો છે ને, માનો કે આપણે 1 કપ ચણાનો લોટ લીધો છે તો 1 કપ સામે આપણે 1 કપ મેથી લેવાની છે.
અને બધા જ મસાલા સારી રીતે લોટ સાથે મિક્સ થઈ જાય ને થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લેવાનો. અને લોટ બાંધવામાં તમારે બિલકુલ વજન દેવાની જરૂર નથી. એકદમ હળવા હાથે ખાલી આંગળાનો ઉપયોગ કરી અને લોટને ભેગો કરવાનો છે. લોટ આ રીતે ભેગો કરીને સરસ જાળીવાળો લોટ તૈયાર થાય ને એટલે 100% તમારા મુઠિયા પોચા અને જાળીદાર જ તૈયાર થશે. તો હવે આ તૈયાર કરેલા લોટમાંથી આપણે મુઠિયા બનાવી લઈએ. તો આ મુઠિયા આજે આપણે ગોલી મુઠિયા બનાવવાના છે. એટલે તમે આ રીતે નાનું નાનું પોષણ લઈ અને 2 હથેળીની વચારે હળવા હાથે પ્રેસ કરી અને મુઠિયા બનાવજો. આ રીતે બનાવવાના. મુઠિયા બનાવવામાં પણ વધારે પ્રેશર દેવાનું નથી. એકદમ હળવા હાથે તમને બીજું મુઠિયું બનાવીને પણ બતાવી દઉં. આ રીતે આપણે લોટ લીધો. લોટને ખાલી હળવા હાથે જ આ રીતે ભેગો કરવાનો અને 2 હથેળી વચારે વધારે પ્રેશર દીધા વગર આ રીતે આપણે મુઠિયું તૈયાર કરી લેવાનું. મુઠિયા બનાવતા હોય ને તો એક બાજુ આપણે મુઠિયા જેમાં સ્ટીમ કરવાના છે ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા બધા જ મુઠિયા વાળી લીધા છે અને તમે જોઈ શકો છો કે કાચા મુઠિયા જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા મુઠિયા તૈયાર થયા છે ને. તો હવે આ મુઠિયા સ્ટીમ કરી લઈએ. મુઠિયા સ્ટીમ કરવા માટે અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધેલું અને ઉપર એક ચાયણી રાખેલી છે. તૈયાર કરેલા મુઠિયા આપણે ચાયણીમાં ગોઠવી દઈશું. અહીંયા બધા જ મુઠિયા મેં ચાયણીમાં ગોઠવી દીધા. 5મી ટિપ્સ આ ધ્યાનમાં રાખવાની છે કે મુઠિયા સ્ટીમ કરવા ટાઈમે આ રીતે મુઠિયામાં થોડી જગ્યા રહેવા દેવાની. આ રીતે તમે મુઠિયા ગોઠવશો ને એટલે બધા જ મુઠિયાને પ્રોપર વરાળ મળશે અને મુઠિયા એકદમ સારી રીતે ફૂલી પણ જશે. હવે ઢાંકણ ઢાંકી દેશું અને 15થી 20 મિનિટ મુઠિયાને સ્ટીમ થવા દેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું. મુઠિયા સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે મુઠિયા ફૂલી અને સાઇઝમાં ડબલ થઈ ગયા છે. અને એક મુઠિયું આ રીતે ચેક કરીએ તો તમે જોઈ શકો છો મુઠિયા સરસ સ્ટીમ પણ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મુઠિયા થોડા ઠંડા થવા દઈશું. મુઠિયા ઠંડા થાય એટલે મુઠિયા ઉપર આપણે એક સ્પેશિયલ વઘાર પણ કરવાનો છે. મુઠિયા સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે મુઠિયાનો વઘાર કરી લઈએ. ગેસ પર કડાઈ મૂકેલી છે. કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં 1 ચમચી જેટલા રાઈ મેથી ઉમેરશું અને એની સાથે 2 ચમચી સફેદ તલ ઉમેરશું. કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી સરસ કકડી ગઈ છે. તો હિંગ ઉમેરશું અને તરત જ આપણા મુઠિયા ઉમેરી દઈશું. મુઠિયાને આ રીતે પલટાવશો ને એટલે બધા જ મુઠિયા ઉપર વઘારનું સરસ કોટિંગ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે હાથ અડાડ્યા વગર જ આપણા મુઠિયા ઉપર એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી ફ્રેશ સમારેલી કોથમરી છાંટી દઈશું. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા સોફ્ટ સ્પોન્જી એવા આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તૈયાર કરેલા ગરમા ગરમ મુઠિયા સર્વ કરશું. અહીંયા તમે જુઓ કે આ મુઠિયા કેટલા સોફ્ટ તૈયાર થયેલા છે અને મુઠિયાની અંદર જાળી પણ તમે જોઈ શકો છો. એકદમ મસ્ત જાળીદાર સોફ્ટ અને સ્પોન્જી આ મુઠિયા તૈયાર થયેલા છે, જેને મેં ધાણા ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કરેલા છે અને કેચઅપ સાથે પણ સર્વ કરેલા છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ મુઠિયા ખાઈ શકો છો કે પછી તમે ચા સાથે પણ આ મુઠિયા સર્વ કરી શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટીપ્સ સાથે બનેલા મુઠિયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.